વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરમાં આપણે કેપેસિટન્સ પર ડાઇલેક્ટ્રિકની અસર સમજીશું. એટલે કે સમાંતર પ્લેટ કેપેસિટરમાં જ્યારે કેપેસિટરની બે પ્લેટો વચ્ચે ડાઇલેક્ટ્રિક માધ્યમ મૂકવામાં આવે તો સમાંતર પ્લેટ કેપેસિટરના કેપેસિટન્સ પર તેની શું અસર પડશે તેના વિશેની ચર્ચા આપણે અહીં કરીશું. અહીં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બે પ્લેટો એકબીજાને સમાંતર ગોઠવેલી છે. આ બે પ્લેટો વચ્ચેનું અંતર d જેટલું છે. બે પ્લેટોમાંની એક પ્લેટ ધન વિદ્યુતભારિત છે અને બીજી પ્લેટ ઋણ વિદ્યુતભારિત છે. આ ધન વિદ્યુતભારિત અને ઋણ વિદ્યુતભારિત પ્લેટના કારણે આ બે પ્લેટોના વચ્ચે E0 જેટલું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થશે. હવે આ વિદ્યુત ક્ષેત્રમાં જો કોઈ ડાઇલેક્ટ્રિક મૂકવામાં આવે તો બાહ્ય વિદ્યુત ક્ષેત્રના કારણે ડાયપોલના અણુઓની ડાયપોલ મોમેન્ટ્સ વિદ્યુત ક્ષેત્રને સમાંતર દિશામાં ગોઠવવાનું ચાલુ થશે. કોઈ સમયે દરેક ડાયપોલ મોમેન્ટ્સ વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવાઈ જશે. હવે આ સમયે આ ગોઠવણ પરથી આપણે જોઈ શકીએ કે પાસે રહેલા ડાયપોલના ધન વિદ્યુતભારો અને ઋણ વિદ્યુતભારો એકબીજાની અસર નાબૂદ કરશે. આમ વચ્ચેના વિસ્તારમાં રહેલા દરેક વિદ્યુતભારો એકબીજાની અસર નાબૂદ કરશે. આમ પ્લેટની એક બાજુનો ભાગ એ ધન વિદ્યુતભારિત રહેશે અને બીજી બાજુનો ભાગ એ ઋણ વિદ્યુતભારિત થશે. પરંતુ આ ધન વિદ્યુતભાર અને ઋણ વિદ્યુતભાર એ ધ્રુવીભવનના કારણે ઉદ્ભવેલું હોવાથી ધન વિદ્યુતભારિત પ્લેટને સિગ્મા p એટલે કે ધ્રુવીભવનના કારણે ધન વિદ્યુતભારિત પૃષ્ઠ ઘનતા અને માઇનસ સિગ્મા p એટલે કે ધ્રુવીભવનના કારણે ઋણ વિદ્યુતભારિત પૃષ્ઠ ઘનતા વડે દર્શાવેલ છે. આ સિગ્મા p અને માઇનસ સિગ્મા p ના કારણે આ પ્લેટની વચ્ચેના વિસ્તારમાં ધ્રુવીભવનના કારણે એક બીજું વિદ્યુત ક્ષેત્ર ઉદ્ભવશે જેની દિશા ધનથી ઋણ તરફની હશે. તો આમ આ બે પ્લેટ વચ્ચેના વિસ્તારમાં એક બીજું વિદ્યુત ક્ષેત્ર EP એટલે કે ધ્રુવીભવનના કારણે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર ઉદ્ભવશે. હવે જો બે પ્લેટ વચ્ચે શૂન્યાવકાશ હોય તો બે પ્લેટ વચ્ચેના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર થશે E0 બરાબર સિગ્મા 0 ડિવાઇડ બાય એપ્સિલોન 0, જ્યાં સિગ્મા 0 એ પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા અને એપ્સિલોન 0 એ શૂન્યાવકાશની પરમિટિવિટી છે. જે રીતે આપણે આગળના લેક્ચરમાં ધ્રુવીભવનનું સૂત્ર જોઈ ગયા તેમ ધ્રુવીભવનનું સૂત્ર થાય P બરાબર ડાયપોલ મોમેન્ટ્સ છેદમાં કદ. હવે અંદર ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રના ડાયપોલ મોમેન્ટ્સ થશે ધ્રુવીભવનના કારણે ઉદ્ભવતો વિદ્યુતભાર એટલે કે QP અને બે પ્લેટો વચ્ચેનો અંતર અથવા તો બે વિદ્યુતભારો વચ્ચેનું અંતર D છેદમાં કેપેસિટરનું કદ. કેપેસિટરનું કદ એટલે પ્લેટનું ક્ષેત્રફળ અને બે પ્લેટ વચ્ચેનું અંતર એટલે કે A અને D નો ગુણાકાર. હવે સિગ્મા p એટલે કે પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા બરાબર વિદ્યુતભાર છેદમાં ક્ષેત્રફળ એટલે કે QP છેદમાં A. આમ QP બરાબર સિગ્મા p ઇન્ટુ A લખી શકાય. હવે આ સૂત્ર અહીં મૂકીએ તો તે થશે સિગ્મા p AD છેદમાં A ઇન્ટુ D. AD કેન્સલ કરીએ તો ધ્રુવીભવન P બરાબર સિગ્મા p મળશે. તેને આપણે કહીએ સમીકરણ નંબર 2. હવે અહીં આપણે જોઈ શકીએ છીએ કે E0 અને EP એકબીજાની વિરુદ્ધ દિશામાં છે. આમ આ વચ્ચેના વિસ્તારમાં પરિણામી વિદ્યુત ક્ષેત્ર E થશે E બરાબર E0 માઇનસ EP, કેમ કે બંને વિદ્યુત ક્ષેત્રો એકબીજાની વિરુદ્ધ દિશામાં છે. E0 નું સૂત્ર મૂકીએ તો સિગ્મા 0 છેદમાં એપ્સિલોન 0 માઇનસ EP નું સૂત્ર થશે સિગ્મા p ડિવાઇડ બાય એપ્સિલોન 0. છેદ સમાન હોવાથી આ સૂત્ર કંઈક આ રીતે લખી શકાય E બરાબર સિગ્મા 0 માઇનસ સિગ્મા p ડિવાઇડ બાય એપ્સિલોન 0.
એપ્સિલોન 0 અહીં E સાથે ગુણાય તો સૂત્ર થશે E એપ્સિલોન 0 બરાબર સિગ્મા 0 માઇનસ સિગ્મા P બરાબર P ની કિંમત અહીં સમીકરણ 2 માંથી લખેલી છે. આને સમીકરણ નંબર 3 કહીએ. હવે આપણે જાણીએ છીએ કે જો બાહ્ય વિદ્યુત ક્ષેત્ર જો ખૂબ જ પ્રબળ ના હોય તો ધ્રુવીભવન એ લગભગ પરિણામી વિદ્યુત ક્ષેત્રના સમપ્રમાણમાં હોય. માટે P બરાબર સમપ્રમાણતા દૂર કરીએ તો સમપ્રમાણતા અચળાંક આવશે ઝાઈ E એપ્સિલોન 0 E, જ્યાં ઝાઈ E એ વિદ્યુત સસેપ્ટિબિલિટી છે, એપ્સિલોન 0 એ શૂન્યાવકાશની પરમિટિવિટી છે. ધ્રુવીભવનનું આ સૂત્ર સમીકરણ નંબર 3 માં મૂકીએ તો સૂત્ર થશે E એપ્સિલોન 0 ઇક્વલ ટુ સિગ્મા 0 માઇનસ ઝાઈ E એપ્સિલોન 0 E. હવે ઝાઈ E એપ્સિલોન 0 E ને બરાબરની સામેની સાઈડ લાવીએ તો એ ધન થશે. આમ E એપ્સિલોન 0 પ્લસ ઝાઈ E એપ્સિલોન 0 E બરાબર સિગ્મા 0 ની કિંમત અહીંથી મૂકીએ તો સિગ્મા 0 બરાબર E0 એપ્સિલોન 0, માટે E0 એપ્સિલોન 0. આ બંનેમાંથી E એપ્સિલોન 0 કોમન કાઢવામાં આવે તો થશે E એપ્સિલોન 0 કૌંસમાં 1 પ્લસ ઝાઈ E ઇક્વલ ટુ E0 એપ્સિલોન 0. પરંતુ યાદ રાખવું કે એપ્સિલોન 0 કૌંસમાં 1 પ્લસ ઝાઈ E બરાબર એપ્સિલોન થાય, એટલે જે તે માધ્યમની પરમિટિવિટી. હવે આ કિંમત સમીકરણમાં મૂકીએ તો સૂત્ર થશે E એપ્સિલોન ઇક્વલ ટુ E0 એપ્સિલોન 0. આમ પરિણામી વિદ્યુત ક્ષેત્ર E થશે E ઇક્વલ ટુ E0 છેદમાં એપ્સિલોન અપોન એપ્સિલોન 0. પરંતુ એપ્સિલોન અપોન એપ્સિલોન 0 એટલે સાપેક્ષ પરમિટિવિટી થાય, જેને આપણે ડાઇલેક્ટ્રિક અચળાંક K વડે પણ દર્શાવી શકાય. તો માધ્યમ મૂકવાના કારણે વચ્ચેના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર કંઈક આ રીતે બદલાશે. હવે નવું વિદ્યુત ક્ષેત્ર E એ પહેલાનું વિદ્યુત ક્ષેત્ર E0 ના Kમાં ભાગનું થશે, જ્યાં K એ ડાઇલેક્ટ્રિક માધ્યમનો ડાઇલેક્ટ્રિક અચળાંક છે. હવે આપણે જોઈએ કે કેપેસિટરમાં ડાઇલેક્ટ્રિક માધ્યમના કારણે શું ફરક પડશે. હવે કેપેસિટરની બે પ્લેટ વચ્ચે જો શૂન્યાવકાશ હોય તો આવા કેપેસિટરના કેપેસિટન્સનું સૂત્ર થાય C0 ઇક્વલ ટુ એપ્સિલોન 0 A અપોન D. હવે બે પ્લેટ વચ્ચે જો કોઈ ડાઇલેક્ટ્રિક માધ્યમ મૂકવામાં આવે તો કેપેસિટરના કેપેસિટન્સનું સૂત્ર થશે C ઇક્વલ ટુ એપ્સિલોન A અપોન D, જ્યાં એપ્સિલોન એ માધ્યમની પરમિટિવિટી છે. હવે આ બંને સમીકરણનો જો ગુણોત્તર લેવામાં આવે તો સૂત્ર કંઈક આ રીતે થશે C0 છેદમાં C ઇક્વલ ટુ એપ્સિલોન 0 છેદમાં એપ્સિલોન. પરંતુ એપ્સિલોન અપોન એપ્સિલોન 0 બરાબર ડાઇલેક્ટ્રિક અચળાંક K લખી શકાય, તો બરાબર 1 અપોન K. હવે K જો C0 સાથે ગુણાશે તો ડાઇલેક્ટ્રિક માધ્યમ મૂક્યા બાદ મળતા કેપેસિટરનું કેપેસિટન્સ થશે C બરાબર KC0. એટલે કે ડાઇલેક્ટ્રિક માધ્યમ મૂકવાના કારણે તેનું કેપેસિટન્સ જે મૂળ કેપેસિટન્સ હતું તેના કરતાં K ગણું થઈ જશે.